વંદે ગુજરાત. Hello, dear students. I welcome you to all to our new session, that is, unit number 10 and read 3, Confessions of a Born Spectator, and its poet is, Ogden Nash. Ogden Nash is one of the most prominent poets in the history of American English literature. My dear students, આપણે આજે રીડ 3માં જે પોએમ ભણવા જઈ રહ્યા છીએ એનું ટાઇટલ આપ જોઈ શકો છો સ્ક્રીન પર, કન્ફેશન્સ ઓફ અ બોર્ન સ્પેક્ટેટર. આ ત્રણેય ટર્મ્સને જો આપણે સમજવા જઈએ તો કન્ફેશન્સ મીન્સ શું થાય ખબર? એક્સપેક્ટેશન્સ. એક્સેપ્ટેશન્સ મીન્સ સ્વીકારવું, કબૂલાત કરવી એમને. તો અહીંયા એક આજન્મ દર્શકની કબૂલાત. ઇન ધીસ પોયમ અવર ડિયર પોએટ ઓગ્ડન નેશ doesn't want to be an athlete, but for his entire life he wants to be a spectator only. My dear students, spectator એટલે શું થાય ખબર? વ્યુઅર, ઓનલુકર જેને આપણે કહીએ, જોનાર, દર્શક. અને બોર્ન એટલે આજન્મ, એટલે એક આજન્મ દર્શકની કબૂલાત. આ પોએમની અંદર આપણા જે પોએટ છે ઓગ્ડન નેશ, એ બહુ જ સુંદર મજાની વાત હ્યુમરસલી, સી ઇટ્સ અ લાઇટ હાર્ટેડ પોએમ, ઇટ્સ અ હ્યુમરસ, બહુ આમ થ્રીલ ફિલિંગ આઈ વુડ સે માય ડિયર સ્ટુડન્ટ્સ. આમ આનંદ ઉપજાવે, રોમાંચ અનુભવાવે એવી આ સુંદર રચના છે અમેરિકન પોએટની. આપ સૌ ટીવી ઉપર ગેમ્સ, સ્પોર્ટ્સ જોતા હશો, જુઓ છો ને? ક્રિકેટ, હોકી, વોલીબોલ, જોકી, જોકી મીન્સ હોર્સ રાઇડિંગ, બોક્સિંગ એન્ડ સો ઓન એન્ડ સો ફોર્ટ. ઘણી બધી આવી રમતો આપણે ટીવી ઉપર જોઈએ છીએ સ્ટુડન્ટ્સ. અને ઇવન આઈપીએલમાં પણ આપ ઇન્ટરેસ્ટ ધરાવતા હશો. એમાં ઘણી વાર નહીં, સ્પોર્ટ પર્સન જે હોય છે ને, એ આમ કોઈક શોટ આવી રીતે મારે કે આમ કેમ રમ્યો, આમ કેમ ના રમ્યો. એટલે 99% પીપલ જે છે ને એ બધા સ્પેક્ટેટર્સ હોય છે, મતલબ કે વ્યુઅર્સ, જોનારા, દર્શકો. માંડ 1% એવા હશે જે ખેલાડી હોય, એથ્લીટ્સ હોય, સ્પોર્ટ્સ પર્સન હોય. આ પોયમની અંદર કવિ જે છે એમને એવા ખેલાડીઓ પર દયા આવે છે કે જેઓ લોકો મુક્કેબાજીમાં પંચ સહન કરીને બિચારા નાલ્ડ ફીસ્ટ, આમ ભારે ભરખમ પંચ વાગે એનાથી એક ખેલાડી બીજા ચેમ્પિયનને આમ ભોંય ઉપર કે ફ્લોર ઉપર પાડતો હોય. કેટલી ઇન્જરી થાય છે ખબર છે તમને? સ્પોર્ટ્સ પર્સન બનવું એટલું ઇઝી છે? નોટ એટ ઓલ, માય ડિયર સ્ટુડન્ટ્સ. સો ઇન ધીસ પોયમ ધ પોએટ doesn't want to be an athlete, but he wants to be a sports viewer only for all time. So let's get it started, my dear students. પોએમને આપણે સ્ટાન્ઝા ટુ સ્ટાન્ઝા સમજીએ. પોએમની 4 જે પંક્તિઓ હોય છે ને એને સ્ટાન્ઝા કહેવાય. સો બહુ ઇન્ટરેસ્ટિંગ છે આ પોએમ. સો લેટ્સ ગેટ ઇટ સ્ટાર્ટ. With all my heart do I admire athletes who sweat for fun or hire, who take the field in the gaudy pomp and maim each other as they romp. My limp and bashful spirit feeds on other people's heroic deeds. In this stanza, my dear students, our poet
Ognal, our dear poet, is talking. Ogden Nash is talking about those sports persons who are injured while playing on the fields. કવિ એમ કે છે આ પહેલા સ્ટાન્ઝાની અંદર, let me explain you, my dear students. With all my heart do I admire. મારા હૃદયના ઊંડાણથી હું એવા ખેલાડીઓને ખરેખર અભિનંદન પાઠવું છું. Admire means, to appreciate. મારા હૃદયથી પૂરેપૂરા દિલથી હું એવા ખેલાડીઓને ખરેખર બિરદાવું છું, એમને માન આપું છું, એમની પ્રશંસા કરું છું. Athletes who sweat for fun or hire. Sweat means, perspire. આપણે જેને પરસેવો પાડવો કહીએ છીએ ને, perspiring thing for, hard work. અતિશય મહેનત કરવી, પરસેવો પાડવો. સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નાય. કવિ એમ કે છે અહીં કે એવા ખેલાડીઓ કે જેઓ આપણને સૌને ફન પૂરું પાડવા માટે અને ઇવન એમને પોતાને પણ જે રોમાંચ મળી રહ્યો છે એની માટે, અને હાયર નામ કમાવા માટે, સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે એ લોકો શું કરે છે? સ્વેટ મીન્સ, એઝ આઈ ટોલ્ડ યુ, પરસ્પાયર. પરસેવો પાડે છે કે નહીં? એમને એમ તો ખેલાડી બનાતું નથી ને સ્ટુડન્ટ્સ. તો એ લોકો પોતાના આનંદ મનોરંજન ખાતર અને એની સાથોસાથ સિદ્ધિ નામના પ્રાપ્ત કરવા માટે એ લોકો કે જે પરસેવો પાડે છે, અતિશય મહેનત કરે છે ને, એવા ખેલાડીઓને ખરેખર હું બિરદાવું છું, એમની પ્રશંસા કરું છું. ખરેખર એ લોકો કાબિલે તારીફ છે. કવિને મતલબ ઇટ્સ હ્યુમરસ, બહુ આમ કોમેડી વેમાં લખાયેલી પોએમ છે, બહુ આમ થ્રિલ ફિલિંગ, એઝ આઈ ટોલ્ડ યુ, માય ડિયર સ્ટુડન્ટ્સ. સો કવિ કહે છે કે ખેલાડીઓ કે જેઓ પરસેવો પાડે છે પોતાના મનોરંજન માટે અને ઉચ્ચ નામના પ્રાપ્ત કરવા માટે, એમને હું મારા પૂરેપૂરા દિલથી બિરદાવું છું, એમની પ્રશંસા કરું છું. Who take the field in the gaudy pomp. Gaudy pomp means showy costumes. ભબકાદાર વસ્ત્રો, એકદમ શોખીન. અને એમાં પાછા એથ્લીટ્સને તો કેવા કપડાં પહેરવા પડે છે એ આપ જોવો જ છો ને બધાને. સ્પોર્ટ્સ પર્સન જે હોય છે એ બધા કેવા ક્લોથ્સ પહેરીને ફિલ્ડમાં કે રિંગમાં કે પ્લેગ્રાઉન્ડમાં એન્ટર થાય છે. એટલે કવિ એ જ કહે છે કે મને એમને જોવા બહુ ગમે છે, નો ડાઉટ, અને એમની હું પ્રશંસા કરું છું કે જેઓ ભબકાદાર વસ્ત્રો પહેરીને મેદાન પર આવે છે. And maim each other as they romp. Romp means, to jump. Yes, જ્યારે તેઓ ગેમ્બલિંગ કરતા હોય છે મેદાનમાં, નાચે છે, કૂદે છે, મતલબ કે કૂદકા મારવા પડે ને, જમ્પ ના કરવું પડે, હાઈ જમ્પ, ત્યારે એમને કેટલી ઈજા થાય છે. મેમ મીન્સ, ટુ કોઝિંગ એન ઇન્જરી. ઈજા થવી, કેટલું વાગે છે જ્યારે એ લોકો, આપણે જોયું હશે રેસલિંગમાં કે બોક્સિંગમાં, એવી અન્ય ગેમ્સમાં કે જેમાં ખેલાડીઓ વિક્ટરી પ્રાપ્ત કરવા માટે થઈને જ્યારે સામેવાળાને આમ હરાવે છે ત્યારે ખેલાડી ઈજાગ્રસ્ત થાય છે ને, ઈજા પામે છે કે નહીં? યસ, માય લિમ્પ એન્ડ બેશફુલ સ્પિરિટ ફીડ્સ. માય ડિયર સ્ટુડન્ટ્સ, લિમ્પ મીન્સ વીક. મારો નબળો અને શરમાળ જે આત્મા છે ને એ ખરેખર પોષાય છે, મતલબ કે એને બહુ એનાથી જ આનંદ મળી રહ્યો છે. શેનાથી? મતલબ કવિ પોતાની જાતને વીક સમજે છે. ઇટ્સ આઈ ટોલ્ડ યુ દેટ ઇટ્સ અ હ્યુમર. આ બહુ એક કટાક્ષના ભાવમાં લખાયેલી આનંદદાયી પોએમ છે કે જેમાં કવિ પોતાનો જે આત્મા છે એને પંગુ સમજે છે કે ભાઈ મારે બસ હું જે છું એ બરાબર છું યાર, મારે ખરેખર સ્પોર્ટ્સ પર્સન બનવું નથી, એથ્લીટ બનવું નથી.
કારણ કે જ્યારે પ્લેયર્સ રમતા હોય છે ત્યારે એ લોકોને કેટલી બધી ઇન્જરીઝ, કેટલા ટ્રબલ they have to suffer a lot from the troublesome time. બહુ જ પીડાવું પડતું હોય છે, બહુ વાગે છે. ઇટ્સ નોટ ઇઝી માય ડિયર સ્ટુડન્ટ્સ ટુ બીકમ એન એથ્લીટ. આપણે માત્ર એમને મતલબ ટેલિવિઝન પર જ્યારે જોતા હોઈએ છીએ ત્યારે ઘણીવાર ને એ આમ રમ્યો હોત તો આમ કેચ લઈ, અરે આટલો ઇઝી કેચ છોડી દીધો. અલ્યા ભાઈ, તમને ને મને જો આટલું બધું થઈ રહ્યું છે તો એને શું વિક્ટરી પ્રાપ્ત કરવાની કે જીત મેળવવાની નહીં પડી હોય? યસ, ઓફકોર્સ, વાય નોટ? કોઈને કેચ છોડો ગમે ખરો? કોઈ જાણી જોઈને થોડી એવું કરે સ્ટુડન્ટ્સ. બટ હિયર વી ગો નાઉ, માય ડિયર સ્ટુડન્ટ્સ. Our poet is talking about his spirit that is weak, that is limp. Limp is the word which is used for weak. And bashful means, shy. શરમાળ જેને આપણે કહીએ છીએ ગુજરાતીમાં. my dear students. So કવિ શું કહે છે? મારો જે પંગુ અને શરમાળ જે આત્મા છે ને એ શાનાથી પોષાય છે? On other people's heroic deeds. અન્ય લોકોના વીરતાપૂર્ણ કાર્યો જોઈને જ પોષાઈ જાય છે. બસ એને એમાં જ ખુશી મળી રહી છે. મીન્સ આપ સૌ સ્પોર્ટ્સ પર્સન્સ, સ્પોર્ટ્સમેન, આપ ખરેખર બહુ જ વીરતાપૂર્ણ કાર્ય કરી રહ્યા છો. કેટલી હિંમત દાખવીને આપ મેદાન પર રમી રહ્યા છો. કેટલું ઝઝૂમવું પડતું હોય છે. એક ઓસ્ટ્રેલિયન પ્લેયર હમણાં ખબર છે ને, 2-3 વર્ષ પહેલા જ આવી જ રીતે પ્લેગ્રાઉન્ડની અંદર રમતા અને કેચ છૂટતા દડો વાગ્યો અને એમ મૃત્યુને ભેટ્યા હતા. ખબર છે? આવા તો કેટલાય પ્લેયર્સ છે સ્ટુડન્ટ્સ કે જેમને ઇન્જરીનો સામનો કરવો પડતો હોય છે. સો અહીંયા એટલા જ માટે કવિ આ સ્ટાન્ઝાની અંદર શું કહે છે કે મારો જે પંગુ અને શરમાળ જે આત્મા છે ને, મારી જે સ્પિરિટ છે ને, ભાવના, એ બરાબર છે. આપને જોઈને જ પોષાઈ જાય છે. બસ એનાથી જ મને મનોરંજન એટલું બધું મળી રહ્યું છે ને. આઈ ડોન્ટ વોન્ટ ટુ બી એન એથ્લીટ એટ ઓલ. કવિ જે છે તે આજન્મ, મતલબ કે એક આજન્મ દર્શકની કબૂલાત, એવું આપણે જોયું ને. બસ કવિ જે છે મુક્તપણે બસ એ વસ્તુ સ્વીકારી રહ્યા છે સહજ રીતે કે હું એક કન્ફેશન કરી રહ્યો છું કે ભાઈ હું એક સ્પેક્ટેટર જે છું ને બરાબર છું, દર્શક બરાબર છું. અને આખું જીવન આખું એક દર્શક બનીને રહેવા જ માંગુ છું. મતલબ કે મારે વ્યુઅર બનીને, ઓડિયન્સ બનીને આપને બસ સ્ટેડિયમમાં બેસીને જોવા છે. કારણ કે આપ કેટલું બધું ટોલરેટ કરો છો ખરેખર. ઇટ્સ રિયલી અનબેરેબલ માય ડિયર સ્ટુડન્ટ્સ. ડોન્ટ ફોરગેટ ધીસ. સો હિરોઇક ડીડ્સ એટલે ખબર પડી ગઈ આપ સૌને? વીરતાપૂર્ણ કાર્યો. bravery acts, I would say. So it was the first stanza. So પહેલા સ્ટાન્ઝાની અંદર આપણે શું ભણ્યા કે આપણા જે કવિ છે એ પોતાના પૂરેપૂરા દિલથી એવા ખેલાડીઓને, એવા જે ખેલાડીઓ છે એમને આદર આપે છે કે જેઓ પોતાના મનોરંજન અને ઉચ્ચ નામના માટે થઈને પરસેવો વહાવે છે. કે જેઓ ભબકાદાર વસ્ત્રો પહેરીને મેદાન પર આવે છે અને ઈજા પણ પામે છે કે જ્યારે મેદાનમાં જમ્પિંગ કરતા હોય, ગેમ્બલિંગ કૂદતા હોય, હાઈ જમ્પ રેસ, એ દરમિયાન એમને કેટલી બધી ઈજા થાય છે. મેઇમ, આપણે એક વર્ડ જોયો હતો ને, મેઇમ મીન્સ ટુ કોઝ એન ઇન્જરી, ઈજા થવી. અને એટલા માટે કવિ કહે છે કે મારો જે આ આત્મા છે ને એ કેવો લિમ્પ, પંગુ, વીક, મેં તમને સમજાવ્યું ને, લિમ્પ. અને બીજું બેશફુલ કે છે પોતાના આત્માને, પોતાની ભાવનાને કેવી કે છે? શરમાળ. હું બહુ શરમાળ છું ભાઈ, મારી જાતને હું બહુ કમજોર સમજું છું, બહુ શરમાળ સમજું છું કે એમને આવી રીતે મેદાન પર વીરતાપૂર્ણ કાર્યો કરતા જોઈને જ બસ મારો આત્મા પોષાઈ જાય છે. મારા આત્માને તૃપ્તિ મળે છે. સો સ્ટુડન્ટ્સ, ઇટ્સ સો ઇન્ટરેસ્ટિંગ. બહુ મજાની પોએમ છે. આપ સૌ મારી સાથે રહેજો, બહુ મજા આવશે.
Now shall we move to the second stanza, my dear students? Okay, so here we go now. Now A runs. In this stanza you can see here. Now A runs 90 yards to score. અહીંયા ત્રણ ખેલાડીઓને કવિએ નામ આપી દીધા, A, B અને C. એ નામનો જે ખેલાડી છે એ 90 ગજનું અંતર કાપે છે સારો સ્કોર કરવા માટે. કેટલું મતલબ કે એને અંતર કાપવું પડે છે, દોડવું પડે છે. B knocks the champion to the floor. B નામનો જે ખેલાડી છે શું કરી રહ્યો છે? ચેમ્પિયનને ભોંય તળિયા ઉપર જમીન ઉપર પાડી રહ્યો છે. એટલે કે બી નામનો જે ખેલાડી છે એ શું કરે છે? ફાઇટિંગ, બોક્સિંગ એન્ડ રેસલિંગ. યુ નો માય ડિયર સ્ટુડન્ટ્સ. નોક્સ ડાઉન, કે સાયલન્ટ છે, હા, નોક ના બોલતા, કે સાયલન્ટ છે. નોક્સ ડાઉન, ઇટ્સ સિમ્પલ પ્રેઝન્ટ, એઝ આઈ એક્સપ્લેન્ડ યુ ઇન અવર પ્રીવિયસ એપિસોડ, માય ડિયર સ્ટુડન્ટ્સ. બી નામનો જે ખેલાડી છે, કવિ શું કહે છે કે એક દર્શક બનીને જ્યારે હું જોઉં છું ને ત્યારે બી નામનો જે ખેલાડી છે એ ચેમ્પિયનને ફ્લોર ઉપર પાડે છે. યા સી રિસ્કિંગ વર્ટિબ્રે એન્ડ સ્પાઇન. સી નામનો જે ખેલાડી છે એ કેટલું બધું જોખમ ખેડીને પોતાના કરોડરજ્જુના જે મણકા હોય છે એમને તોડે છે, અને ઇવન ઘણીવાર તો કરોડરજ્જુ જે છે ને આખી ભાગી જાય છે. આપણે જોઈએ જ છે ને સ્પોર્ટ્સમાં, જુઓ છો, આપ પણ જોતા જ હશો, કેટલા એવા પ્લેયર્સ હોય છે કે જેમના બેકબોન્સ, બોડીના પાછળના જે પાર્ટ્સ છે ને, વર્ટિબ્રે એટલે કરોડરજ્જુના મણકા, યુ નો, એન્ડ સ્પાઇન એટલે કરોડરજ્જુ પોતે, આખી કરોડરજ્જુ ઘણીવાર તૂટી પડે. કેટલું રિસ્કી છે, કેટલું જોખમી છે. જો સ્ટુડન્ટ્સ, એથ્લીટ બનવું એ કેટલું અઘરું છે. કવિ અહીંયા એ જ વસ્તુ સૂચવે છે, આપ જોઈ શકો છો ધ્યાનથી. લેશિસ હિઝ સ્ટીડ અક્રોસ ધ લાઇન. માય ડિયર સ્ટુડન્ટ્સ, અહીંયા હોર્સ રાઇડરની વાત આવી. ઇટ્સ ઓલ્સો અ ગેમ, સો વન્ડરફુલ ગેમ, ઇઝન્ટ ઇટ? હા, તો જે ઘોડે સવાર છે ને, યુ નો, અહીંયા એક વર્ડ જોઈ શકો છો આપ સ્ક્રીન ઉપર, સ્ટીડ. Steed means, you know, a large, strong horse. You know, a very big horse, huge horse that is sturdy, you know, strong. એક વિશાળ મજબૂત ઘોડો જે હોય ને, એની માટે ઇંગ્લિશમાં પર્ટિક્યુલર કયો વર્ડ યુઝ થાય છે, માય ડિયર સ્ટુડન્ટ્સ? સ્ટીડ. ઓકે, આર વી ટુગેધર સો ફાર? ધેટ્સ ફાઇન. ઓકે, યસ. હા, તો શું કહે છે કવિ ખબર છે અહીંયા? કે ઘોડેસવાર જે છે એ પોતાના મજબૂત ઘોડાને લાઈનની બહાર પહોંચાડવા માટે એને ચાબુક વડે ફટકા મારે છે. વિપ્સ આવ્યું છે અહીંયા, વિપ્સ જો નહીં, પોએમમાં લેશિસ આવ્યું ને, લેશિસ મીન્સ વિપ્સ, ચાબુક વડે ફટકો મારવો. તો અહીંયા જે હોર્સ રાઇડર છે એની વાત છે, માય ડિયર સ્ટુડન્ટ્સ, કે જે પોતે વિક્ટરી પ્રાપ્ત કરવા માટે, વિનર બનવા માટે પોતાના ઘોડાને લાઈનને ક્રોસ કરાવવા માટે એના પોતાના મજબૂત ઘોડાને ચાબુક વડે મારે છે. You would think my ego it would be pleased to swap positions with one of these. કવિ આપણને સૌને પૂછી રહ્યા છે, રીડર્સ, માય ડિયર રીડર્સ, અને કહે છે કોને ખબર છે? ખેલાડીઓને કહે છે, સ્પોર્ટ્સ પર્સન્સને કહે છે કે તમને કદાચ એવું લાગતું હશે, તમે કદાચ એવું વિચારતા હશો કે મારો જે ઈગો છે, ઈગો એટલે ખબર છે? અહંકાર, અહમ, એ કદાચ એની માટે ખુશ થતો હશે કે તમારું જે પદ છે એ હું લઈ લઉં, તમારા સ્થાને હું આવી જાઉં, એમ એવું માનો છો તમે? તમારામાંથી મતલબ કે તમારામાંથી કોઈ એક જણનું સ્થાન હું લઈ લઉં એવું મારો ઈગો કહેતો હશે, એવું લાગે છે તમને?
એટલે કે કદાચ તમે એવું વિચારતા હશો બધા પ્લેયર્સ, હે એથ્લીટ્સ, તમે કદાચ એવું વિચારતા હશો અનડાઉટેડલી કે મારો ઈગો એ મને એવું કે આપમાંથી કોઈ એક પ્લેયર હું બની જાઉં. સ્વેપ, અહીંયા એક વર્ડ આવ્યો છે જુઓ. સ્વેપ મીન્સ ટુ સ્વેપ મીન્સ ટુ એક્સચેન્જ, અદલા બદલી કરવી. એટલે કદાચ તમને એમ લાગતું હશે કે તમારામાંથી કોઈ એક ખેલાડીનું સ્થાન હું લઈ લઉં, એવું મારો ઈગો મને કહેતો હશે, એવું લાગે? નો, ના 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 ના. વેલ, નેક્સ્ટ સ્ટાન્ઝા જુઓ આપ. વેલ, ચાલો. ઈગો માઇટ બી પ્લીઝડ ઇનફ. શું કહે છે કવિ? માઇટ, માઇટ ઇઝ અ હેલ્પિંગ વર્બ. ઇટ શોઝ અ પોસિબિલિટી. ચાલો, કદાચ તમને એમ લાગતું હશે કે ઈગો કદાચ જીતે એમ. ઈગો કદાચ પ્લીઝડ મીન્સ હેપી. મારા ઈગોને ભલે ખુશી મળતી હોય, કઈ વાંધો નહીં. બટ ઝીલસ એથ્લીટ્સ પ્લે સો રફ. માય ડિયર સ્ટુડન્ટ્સ, ઝીલસ મીન્સ એન્થ્યુસિયાસ્ટિક, ઉત્સાહી. પરંતુ ઉત્સાહી રમતવીરો જે છે એ એટલું રફ રમે છે, ખરેખર એટલું મતલબ કેરલેસલી રમે છે, એટલું બેદરકારીથી રમે છે. આ ઉત્સાહી ઉત્સાહમાં આવીને અમુક ખેલાડીઓ એટલું રફ રમે છે, એટલું ખરાબ રીતે રમે છે. દે ડુ નોટ એવર ઇન ધેર ડીલ્સ કન્સિડર વન અનધર્સ ફિલિંગ્સ. તેઓ ક્યારે પણ બીજાની લાગણીઓને સમજતા નથી કે ભાઈ મારા લીધે અન્ય ખેલાડીને વાગી જશે તો, મારા લીધે અન્ય ખેલાડી ઈજાગ્રસ્ત થશે તો, એવું ક્યારે આ ઉત્સાહી ખેલાડીઓ જે છે તેઓ માનતા નથી. એટલે કવિ જે કહે છે ને એ શું કહે છે કે મારો ઈગો ભલે એમ માનતો હોય, મારો અહમ ભલે મને એમ કહેતો હોય, એવું તમને લાગતું હશે કદાચ કે હું આપમાંથી કોઈ એક ખેલાડીનું સ્થાન લઉં, પણ મને આપમાંથી કોઈ ખેલાડીનું સ્થાન લેવું કેમ નથી ગમતું ખબર છે? Because some zealous, some enthusiastic athletes play so rough, એટલું બધું રફ રમે છે, એટલું ખરાબ રીતે રમે છે કે they do not ever in their dealings consider one another's feelings. ક્યારે એકબીજાની લાગણીઓને નથી સમજતા એ લોકો કે મારા રમવાના લીધે અન્યને કેટલું નુકસાન થશે કે અન્યને કેટલું વાગી જશે એવું કોઈ પ્લેયર વિચારે છે? ક્યારે નહીં. એને તો પોતાની વિક્ટરીની પડી હોય છે ને સ્ટુડન્ટ્સ. યસ ઓર નો? ઓફકોર્સ. I am glad that when my struggle begins. કવિ કે છે I am glad means I am extremely pleased. મને એ બાબતની ખરેખર બહુ ખુશી છે કે જ્યારે મારો when, કવિ અહીંયા કહે છે ને કે when my struggle begins. Twixt prudence and ego, my dear students. Twixt means between. Prudence એટલે આપણે જેને સાવધાની કહીએ છીએ, wisdom ડહાપણ, and ego. Prudence wins. Yeah, wow. It's so interestingly made, my dear students. આ સ્ટાન્ઝાની અંદર કવિ એવું કહે છે કે જ્યારે મારા ડહાપણ એટલે કે સાવધાની અને અહંકારની વચ્ચે સંઘર્ષ થાય છે, મતલબ કે ડાપણ જે છે ને એ મને ના પાડે છે, મતલબ કે પ્લેગ્રાઉન્ડમાં જવા દેતું નથી. જ્યારે મારો જે ઈગો છે એ વારે ઘડી મને એવું જ કહે કે ના તું સ્પોર્ટ્સ પર્સન બન, સ્પોર્ટ્સમેન બન. પણ તરત જ મારી જે સાવધાની જે છે, માય ડિયર સ્ટુડન્ટ્સ, પ્રુડન્સ એટલે પ્લીઝ યાદ રાખજો, વિઝડમ સાવધાની, ડાપણ, ત્યારે જીત કોની થાય છે? પ્રુડન્સ વિન્સ. સાવધાની જીતે છે. મતલબ કે સાવધાની જે છે એ મને રિંગમાં, રિંગ એટલે ખબર છે ને કે ભૂલી ગયા બધા? હા, યા આઈ ટોટ યુ ઇન મેરીકોમ.
ઓફકોર્સ ઇટ્સ યુઝડ ફોર ધી બોક્સિંગ પ્લેગ્રાઉન્ડ માય ડિયર સ્ટુડન્ટ્સ. જ્યારે મારો ઈગો મને એમ કહે છે કે ભાઈ તું પ્લેગ્રાઉન્ડમાં રમવા જા, તરત જ મારો જે પ્રુડન્સ છે ને, વિઝડમ, મારું ડાપણ, મારી સાવધાની એ મને રોકે છે. એ બંને વચ્ચે બહુ સ્ટ્રગલ થાય છે, બહુ સંઘર્ષ થાય છે. બંને જણ ઝઘડે છે. કોણ કોણ? કવિનો પ્રુડન્સ અને કવિનો ઈગો. જે ઈગો છે એમ કે છે કે તું પ્લેગ્રાઉન્ડમાં જા, રમવા જા, સ્પોર્ટ્સ પર્સન બન. પણ તરત જ જે વિઝડમ છે ને, પ્રુડન્સ જે છે, it stops the poet in order to become a sports person. And you know that wisdom asks the poet to become a spectator only. માત્ર દર્શક જ બનવાનું કહે છે. ભાઈ ઓડિયન્સ બનવામાં જ મજા છે યાર. એટલે કે છે કે બંને વચ્ચે સંઘર્ષ થાય છે, બટ અલ્ટિમેટલી માય પ્રુડન્સ વિન્સ. અંતમાં જીત કોની થાય છે? મારું જે ડાપણ છે ને એની જીત થાય છે. Athletes, my dear students, please now just take a look at the next stanza here. Athletes, હે રમતવીરો, હે સ્પોર્ટ્સ પર્સન્સ. કવિ હવે કોને કહી રહ્યા છે? પ્લેયર્સને કહે છે, ખેલાડીઓને કહે છે. હે ખેલાડીઓ, I'll drink to you or eat with you. સિમ્પલ ફ્યુચર ટેન્સ છે જો, અને એમાં કોન્ટ્રાક્શન વાપર્યું છે, જોઈ શકો છો. આઈ એને એપોસ્ટ્રોફી કરીને ડબલ એલ કર્યું છે, દેખાય? કેન યુ સી ઇટ હિયર ક્લિયરલી? ઓફકોર્સ. I'll drink to you or eat with you. હે ખેલાડીઓ, હું આપની સાથે ડ્રિંક લઈશ. અરે તમે કહેશો તું તમારા માટે ડ્રિંક લઈશ, તમારી સાથે ખાઈશ. or anything except compete with you. તમારી સાથે સ્પર્ધા કર્યા સિવાય હું બધું જ કરવા તૈયાર છું. ખબર પડે? કોમ્પિટ મીન્સ મુકાબલો કરવો. હું તમારી સાથે મુકાબલો કરી શકું, તેમને સ્પર્ધા નહીં કરી શકું. સોરી, હું બધું કરવા તૈયાર છું, તમે જે કહેશો એ. આપની માટે હું ડ્રિંક પણ લઈશ, આપની સાથે હું ખાઈશ પણ ખરો. આપણા કવિ કે છે, પણ એક્સેપ્ટ આવ્યું, ઇન્સ્ટેડ ઓફ, ને બદલે, ની જગ્યાએ. કોમ્પિટ એટલે સ્પર્ધા કરવી, મુકાબલો, હરીફાઈ હું નહીં કરી શકું. બાય ટિકિટ્સ વર્થ યોર રેડિયમ ટુ વોચ યુ gamble in stadium. My dear students, here you can see radium and stadium, both are rhyming words. Please find out the rhyming words from the stanza. એવું આપને પૂછાય તો at that time you have to find out these two rhyming words, radium and stadium. શું કહે છે કવિ? રેડિયમ ઇઝ it's a costly metal, my dear students. રેડિયમ જેટલી ભારે ધાતુની કિંમતી ટિકિટ ખરીદવા હું તૈયાર છું આપને સ્ટેડિયમમાં રમતા જોવા માટે. આપ જ્યારે સ્ટેડિયમની અંદર ગેમ્બલિંગ કરતા હશો, જમ્પિંગ કરતા હશો, રોમ્પિંગ કરતા હશો, આઈ વુડ સે, તો મને જોવા બહુ ગમશે સ્ટેડિયમમાં બેસીને. મતલબ કે ગમે એટલી કોસ્ટલી, ગમે એટલી પ્રિસિયસ ટિકિટ હશે ને તો પણ હું ખરીદીશ એઝ અ સ્પેક્ટેટર, એક દર્શક તરીકે. અને આપ સૌને સ્ટેડિયમમાં ગેમ્બલિંગ કરતા જોઈશ. માય ડિયર સ્ટુડન્ટ્સ, યુ કેન એન્જોય ધી પોએમ રિયલી. આપ સૌને સ્ટેડિયમની અંદર ગેમ્બલિંગ કરવા, કે આપ સૌને સ્ટેડિયમની અંદર ગેમ્બલિંગ કરતા જોવા ગમશે મને.
and reassure myself anew. Anew means, once more, or once again, I would say, my dear students. હું એક વખત ફરીથી આપ સૌને ખાતરી આપું છું that you are not me and I am not you. શું ખાતરી આપું છું ખબર છે? કે તમે જે છો એ હું નથી અને હું જે છું એ તમે નથી. કોને કવિ કહે છે? એથ્લીટ્સને કહે છે. આપ આપની જગ્યાએ બરાબર છો, હું મારી જગ્યાએ. It's so light-hearted poem. It's so humorous. And of course, the poet has made it clear that he doesn't want to be a player at all. And till his entire life, up to his entire life, he wants to be a spectator only. He would be enjoying watching players playing on the sports ground. He would buy a costly ticket to watch them. He would even take a drink with them, eat along with them. He's ready to do all these things except being a sports person. Really? So આ રીતે આપણી પોયમ જે છે એ અહીં પૂર્ણ થાય છે. So students, here is an exercise for you. What you have to do, select the correct option. આપણે જે પોયમ ભણ્યા અત્યારે, કન્ફેશન્સ ઓફ અ બોર્ન સ્પેક્ટેટર, એમાં હવે આપણે પોયમ આપ કેટલી સમજ્યા છો એ મારે હવે ટેસ્ટિંગ તો કરવું પડશે ને. આપે ધ્યાન આપ્યું કે ના આપ્યું, એક્સરસાઇઝ સોલ્વ કરીશું તો ખબર પડશે. સો આપણે અહીંયા સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. જો ધ ફર્સ્ટ ક્વેશ્ચન ઇઝ, you can see here on the screen, my dear students. So which is the first question here? The poet says that he enjoys dash. કવિને શામાં મજા આવતી હતી આપણને ખબર છે? જાણો છો તમે? Yeah, of course, you might be knowing. Option A, athletes heroic deeds. Option B, athletes rough play. Option C, his competition with players. And option D, champions knocking to the floor. So my dear students, according to you, what would be the correct answer? Tell me quickly, please. As instantly as possible, because you have already learnt this poem. I have already explained you stanza by stanza. Okay, so आपने जे आंसर करेक्ट लागतो હોય સ્ટુડન્ટ્સ એ લખજો. Okay, now we move to the second question here. Which of the following game is not mentioned in the poem? આ પોયમની અંદર કઈ રમત એવી છે કે જેનો ઉલ્લેખ નથી થયો? આપે પોયમને ધ્યાનથી રીડ કરી હશે અને આપે ધ્યાન આપ્યું હશે જ્યારે મેં એક્સપ્લેન કર્યું તો આપને ખબર હશે. ઓપ્શન A, હોર્સ રાઇડિંગ. ઓપ્શન B, વેટ લિફ્ટિંગ. ઓપ્શન C, રનિંગ. એન્ડ ઓપ્શન D, wrestling. So tell me quickly. Okay, मतलब હું માનું છું કે આપે સાચો જવાબ ટીક કરી દીધો હશે. Let's move to the third one. Here the third question for you is, the poet is ready to do anything except dash with the athletes. કવિ ખાલી જગ્યા સિવાય બધું જ કરવા તૈયાર છે રમતવીરો સાથે. પ્લેયર્સની સાથે કવિ શું કરવા, मतलब કે ખાલી જગ્યા છે શું, मतलब કે શું કરવા તૈયાર નથી, બસ બાકી બધું જ કરવા તૈયાર છે. ઓપ્શન A, eat or drink. Option B, buy tickets. Option C, compete. And option D, watch the match. Tell me students,
immediately, huh? According to you, which would be the correct answer? Now, question number 4. At the end of the poem, the poet accepts that option A, he is pleased with the athletes. Option B, his ego wins over his prudence. Option C, he is glad to fight in a stadium. And option D, he is not like an athlete. And the athletes are not like him. So tell me, students, according to you, here the right answer would be dash. કયો સાચો જવાબ છે? અંતમાં કવિ શું એક્સેપ્ટ કરે છે, મતલબ કે કન્ફેસ કરે છે? ઓકે, સો આઈ હોપ સ્ટુડન્ટ્સ આપ સૌએ આન્સર સ્ટીક કર્યા હશે. નાઉ લેટ મી ગીવ યુ ધી કરેક્ટ આન્સર્સ ફોર યુ સ્ટુડન્ટ્સ. સો પહેલો ક્વેશ્ચન આપ જુઓ. What was the first question for you students? The poet says that he enjoys dash. So કવિને શું જોવા ગમતા હતા સ્ટેડિયમની અંદર? યા athletes heroic deeds. Option A. A would be the correct answer. Yes. Now question number 4. Question number 2 was, which of the following game is not mentioned in the poem? So weightlifting is not mentioned here. So option number B, weightlifting would be the correct answer. Now the third one was, you can see, the poet is ready to do anything except dash with the athletes. So of course the correct answer would be option C, compete. કોમ્પિટિશન કરવા નથી માંગતા, બસ આપણે ભણ્યા હતા ને મુકાબલો, સ્પર્ધા, બાકી બધું એમને કરવું ગમતું હતું ને? યા, સો he doesn't want to compete with the athletes. And now last but not the least, and that was the fourth question. At the end of the poem, the poet accepts that. So right answer would be option D, he is not like an athlete and the athletes are not like him. It was the correct answer, my dear students. Underline the nearest meaning of the word. Here is another exercise for you, my dear students. Closest meaning જે દર્શાવતો શબ્દ હોય ને, સિનોનિયમ, એની નીચે આપણે અંડરલાઇન કરવાનું છે. So the first word here for you is, javelin. તો એની સામે ઓપ્શન્સ જોઈ શકો છો: sword, spear, hammer, stick. I taught you students, javelin, it's a word, it's the closest meaning of which word among all these? You have to just recognize it by yourself. The third one is, the second one here is initially. So finally, permanently, of the beginning, and of the end, of the ending. Tell me quickly, you just underline it. Third one here for you is dedication. Refuse, devoted someone or something based on, and reasoning, offer something.
Fourth one, scolding, rebuke, to show unhappiness, reject, to give honor. Fifth one here, opponent, a player of the different side, enemy, classmate, co-worker. So these were 5 words for you, and you had to just put the underline under that nearest meaning of the word. So did you do it by yourself? Oh wow, great. Now it's my turn to correct your answer. તમે કયા જવાબો લખ્યા એ જોવું પડશે ને. So let me check it out for you. So the first word was javelin. Javelin means આપણે શીખ્યા છીએ લાઇટ સ્પિયર, હલકો ભાલો જે હોય ને એ. સો અહીંયા સ્પિયર આપેલું જ છે જુઓ. જાવેલિન જે છે એ હલકા ભાલા માટે વપરાતો વર્ડ છે. સો એનો નિયરેસ્ટ મિનિંગ ઓફ ધ વર્ડ શું થશે? પ્લીઝ માય ડિયર સ્ટુડન્ટ્સ, એઝ આઈ રેકમેન્ડેડ યુ ટુ બિલ્ડ અપ યોર vocabulary as much as possible, in order to become a good speaker you need to increase your vocabulary or word building. So javelin નો આપ સૌએ અંડરલાઇન કરી દીધો હશે synonym spear. Now another second word was initially. Initially એટલે શું થાય? શરૂઆતમાં. So એનો કરેક્ટ આન્સર શું થશે? Of the beginning. Third one, કયો ત્રીજો વર્ડ હતો જો? Which was the third word? Dedication. So devoted someone or something. સમર્પિત જેને આપણે કહીએ છીએ. Yeah, dedicated means devoted. Yeah, someone or something. Yeah, it is used for a person and a thing both. Scolding means rebuke. Yeah, yes, ઠપકો આપવો, ધમકાવવું, ડરાવવું. ઓકે, સો પ્લીઝ ટીક કરજો. સ્કોલ્ડિંગનું શું કરશો? રિબ્યુક કરશો ને અંડરલાઇન. ઓકે, હેવ યુ ડન ઇટ? દેટ્સ ગ્રેટ. એન્ડ લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ was opponent. Means a player of the different side. વિરોધી પક્ષનો ખેલાડી કે વિરોધી ટીમનો ખેલાડી હોય ને એની માટે આપણે ઓપોનન્ટ વર્ડ યુઝ કરીએ છીએ. યા, સો સ્ટુડન્ટ્સ, હિયર ઇન ધીસ પોએમ વી લર્ન્ટ about confessions of a born spectator, and that was our poet. And in this poem we talked about his happiness for being just only a spectator rather than being a sports person. And in this poem he told us that when the players play against each other they become indifferent to each other. Means they become so rough, they play so roughly, they use gnarled fist to knock down the opponent. And apart from all that, my dear students, this poem includes that function word or grammatical portion that is so that and such as. So it is used to emphasize the sentence. So in this way, my dear students, the poet talks about his bashful and his shy spirit, that he doesn't want to become an athlete. He wants to just enjoy with them. He wants to take drinks and he wants to even take any kind of food or meal. Except being an athlete, he wants to do anything with them. So friends, આ રીતે આપણે આ પોએમમાંથી જે આપણા પોએટ છે એમની ફિલિંગ્સ પ્લેયર્સ પ્રત્યેની આપણે જોઈ, અને તે સિવાય આપણે તેમાં વપરાતા કેટલાક હાર્ડ વર્ડ્સ એનો પણ આપણે અભ્યાસ કર્યો. ક્લોઝેસ્ટ મિનિંગ્સ ઓફ ધ વર્ડ્સ, સિનોનિયમ્સ, વોકેબ્યુલરી પણ જોઈ. તે સિવાય અહીં ફંક્શન વર્ડ્સ તરીકે
સો દેટ અને સચ એઝનો ઉપયોગ જે છે તે આ પોયમમાં થયો. તો એ રીતે જ્યારે આપણે ભાર મૂકવાનો હોય કોઈક સેન્ટેન્સ બનાવતી વખતે કે તે એટલો બધો એમ કે જાડો છે કે તે ટેબલ પર ચડી શકે તેમ નથી. સો હી ઇઝ સો ફેટ that he can't climb on the table. સો આવી રીતે એમ્ફેસાઇઝ ભાર મૂકવા માટે આપણે સો એઝ અને સચ મતલબ સો દેટ અને સચ એઝનો યુઝ કરીએ છીએ. સો ધીસ પોએમ વોઝ interestingly performed from this side, and students, I hope you might have also enjoyed it a lot. અને આપ સૌ પણ આ પોએમમાંથી ઘણું બધું શીખ્યા હશો, આપને મજા આવી હશે એવી હું આશા રાખું છું. ફરીથી મળતા રહીશું. See you again. Till then, you just do take care of yourself, and with my warm wishes for your further bright future. Thank you. Thank you so much for joining with us. So in this poem, students, we learned some difficult words, but let me explain you some more for you. Confession એટલે શું થશે ખબર છે? કબૂલાત થશે ને, means disclose one's weakness or fault. When you disclose your weakness or when you show your weakness in your words, that means confess, and its noun is confession. Confess is a verb and confession, it's a noun, my dear students. So another word that was used in our poem, it was spectator, means viewer. Outlooker means જે દર્શક હોય ને, ઓડિયન્સ. સ્ટેડિયમની અંદર બેસીને જે મતલબ ગેમનો એન્જોય લેતા હોય ને, આનંદ ઉઠાવતા હોય. સો એમની માટે આ વર્ડ યુઝ થાય છે. સ્વેટ મીન્સ પરસ્પાયર. પરસ્પાયર મીન્સ પરસેવો પાડવો. વર્ક હાર્ડ. સો આ જે વર્ડ્સ છે એ આપણે અહીં લર્ન કરેલા પોએમની અંદર. તે સિવાય મેમ પણ વર્ડ જે છે એ આપણા માટે જાણવા જેવો છે. મીન્સ કોઝ એન્ડ ઇન્જરી, ઈજાગ્રસ્ત થવું, એ જે વાત છે ને. રોમ્પ વોઝ ઓલ્સો ધ વર્ડ, રોમ્પ. યા, રોમ્પ ઇઝ ઓલ્સો અનધર વર્ડ ટુ ગેટ ઇઝી વિક્ટરી. ઇટ ઇઝ ઓલ્સો યુઝડ ફોર જમ્પ ઓર ગેમ્બલ. બહુ સરળતાથી જીત હાસિલ કરવી એની માટે પણ રોમ્પ વર્ડ આપણે વાપરી શકીએ. Then the another word that was group of words. Limp and bashful spirit means weak and shy spirit. Yeah. Heroic deeds means acts of bravery. Yeah. જે વીરતાપૂર્ણ કાર્ય હોય ને એની માટે આ વર્ડ વપરાયેલો છે. Yeah. Which was that word, heroic deeds. Vertebrae means small bones of the backbone. આપણી પીઠ પાછળ જે મણકા આવેલા છે, યા એની માટે આ વર્ડ યુઝ થયેલો. વર્ટિબ્રે મતલબ કે કરોડરજ્જુના મણકા. એન્ડ સ્પાઇન ધ બેકબોન ઇટસેલ્ફ. કરોડરજ્જુ પોતે એમ. પછી લેશિસ જે છે વર્ડ વિપ્સ માટે. લેશિસ મીન્સ વિપ્સ. દેટ મીન્સ ચાબુક વડે ફટકા મારવા, એની માટે વર્ડ યુઝ થયેલો. Steed means a large, strong horse, as I explained you there. Swap was a word there. It was used in that poem for whom? Yeah, to exchange. Our poet doesn't want to exchange his position as a spectator. He doesn't want to be a spectator. He doesn't want to be a player. He wants to be a spectator only. Zealous means, enthusiastic. Yeah, so just exciting person. Dealings means behavior. Twixt was the word that was used for between.
And yeah, of course, his ego and prudence was a word that was used for wisdom. And another word was anew, means once again. So that was a list of the words, hard words used in our poem. So really it was so fantabulous poem. Actually એનો એક સ્ટાન્ઝા જે છે ને એ આમ છેલ્લો જે સ્ટાન્ઝા આપણે ભણ્યા એ આખી પોએમનો હાર્દ સૂચવે છે. દેટ મીન્સ કે our poet wants to do anything except playing in the playground. Yeah, playing on the playground, playing with the sports persons. That is not his desire. Okay, students. So, in this poem, Confession of a Born Spectator, we talked about the desire of the poet not to become, you know, any kind of player or an athlete. On the contrary, he just wanted to become, just a spectator. આ પોએમમાંથી આપણે જે હાર્ડ વર્ડ્સ જે શીખ્યા, જેમ કે ઝીલસ, તો ઝીલસનું યાદ છે? કોણ કહેશે આપમાંથી મને કોઈ? વોટ ડુ યુ મીન બાય ધ વર્ડ ઝીલસ, સ્ટુડન્ટ્સ? ટેલ મી પ્લીઝ, અપોર્ટ, I mean, from your side, students. Of course, zealous means, enthusiastic, exciting, જેને આપણે કહીએ. So exciting and zealous both are synonyms or nearest meaning of the words. તો આપણી આ પોએમમાંથી આવી રીતે જો આપણે પૂછ્યા કે ફાઇન્ડ આઉટ ધ રાઇમિંગ વર્ડ્સ, તો પણ ફાવે ને? આપણે ખબર છે ને શીખ્યા હતા રાઇમિંગ વર્ડ્સની વાત. સ્ટેડિયમ એન્ડ રેડિયમ બોથ આર કોલ્ડ રાઇમિંગ વર્ડ્સ, કે જે બંનેનો ઉચ્ચાર એક સરખો આવવો જોઈએ. એન્ડ હોમોફોન્સ એટલે માય ડિયર સ્ટુડન્ટ્સ, what do you mean by the word homophone? Same sounds but different meanings, જેમ કે આપણે ફોર એક્ઝામ્પલ લઈએ NO નો અને KNOW નો. તો આ બંનેમાં તમે જુઓ, બંનેના સ્પેલિંગ્સ જુદા છે કે નહીં? બંનેના ગુજરાતી અર્થ પણ જુદા છે, બટ બંનેનો ઉચ્ચાર એક સરખો છે. Pronunciation plays an important role, my dear students. So no. એવી રીતે બીજું હોમોફોન આપ કઈ મને સજેસ્ટ કરી શકશો? યસ, વાય નોટ? સી જોઈ લો તમે. જેમ કે દાખલા તરીકે આપણે કહીએ, બીજું એક એક્ઝામ્પલ લઈએ, SEEC, એટલે એ જોવું, અને SEAC એટલે દરિયો થાય કે નહીં? સો સી બંને આપ જોઈ શકો છો. બંને વર્ડ્સ છે, તો અહીંયા બંનેનો ફર્સ્ટ જે લેટર છે એ CS છે, એ તો બરાબર છે, પણ બંનેના સ્પેલિંગ્સ જુદા છે ને. સો હોમોફોન્સમાં શું થશે? સેમ સાઉન્ડ બટ ડિફરન્ટ મિનિંગ્સ. બંને શબ્દોના સ્પેલિંગ અને ગુજરાતી અર્થો ભલે બંનેના જુદા હશે, પણ બંનેનો ઉચ્ચાર એક સરખો હશે. એમને આપણે શું કહીએ છીએ? હોમોફોન્સ. સો રાઇમિંગ વર્ડ્સ, હોમોફોન્સ, આ બધું આપણે મેઇનલી આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું હોય છે. Find out the rhyming word from the given stanza. So from you students, who will tell me what do we mean by the word stanza? Of course, the 4 lines of the poem. Yeah, પોએમની જે 4 પંક્તિઓ હોય ને, 4 લાઈન ભેગી થાય એટલે શું કહીએ છીએ આપણે એને? સ્ટાન્ઝા કહીએ છીએ કે નહીં? સો આવી રીતે એક સ્ટાન્ઝા આપેલો હોય અને પછી એમાંથી આપણને ક્વેશ્ચન્સ પૂછેલા હોય. It comes in the comprehension, reading comprehension. Read the given passage and answer the questions. So in that case, you can be asked to choose the correct options. Say whether the following statements are true and false. Yeah, and give the nearest meaning of the word. So synonyms, antonyms. So such kind of vocabularies can be asked you every now and then to you, my dear students. So don't forget
to learn all these exclusive things. Kindly keep it in your mind, okay? And you would be a very excellent or outstanding English speaker one day. It's so easy. Everything is easy, when you are busy, but nothing is easy when you are lazy, isn't it? Yes, of course.